हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ દંડવત પ્રણામ અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર પ્રણામ. હરે કૃષ્ણ સો બીજો હરે અધ્યાય કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બીજો અધ્યાય ગઈકાલે ચાલુ થઈ ગયો બીજા સ્કંદનો સો એનું સેકન્ડ શ્લોક આપણે આજે લેશું મંગલાચરણથી શરૂઆત કરીશું ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुर उन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे हरे, राम हरे राम राम हरे राम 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 हरे राम हरे। हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ઓમ ओम नमो ओम नमो ભગવતે વાસુદેવાય. वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ઓમ नमो ओम नमो भगवते भगवते વાસુદેવાય. वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ઓમ नमो भगवते ओम नमो भगवते વાસુદેવાય. वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायण नारायणं नमस्कृत्य नरं नरं चैव चैव नरोत्तमम्। नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवी देवीं सरस्वती सरस्वतीं व्यासं व्यासं ततो जयमुदीरये। जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां शृण्वतां कथा सततं कृष्णः श्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम्। हृदयं भद्राणि इन्द्रियन्तास्ताय भद्राणि विदुनोति विदुनोति सुहासताम्। सुरेत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु नष्टप्रायेष्वभद्रेषु भद्रेषु नित्यं भागवत भागवत सेवया सेवया सेवया।
भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ એ આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે, ભક્ત ભાગવતની સેવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. યસ અમરીશ પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. हरे कृष्ण प्रभुजी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, નિહલ પંચાલ માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, રાજેન્દ્ર પધાયા પ્રભુજી, સૌભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, સુરતના શુક્લા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ભૂપત મોરડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ગીતા પ્રિય વ્રજરાની માતાજી, મીનાબેન ગજ્જર માતાજી, સ્વાતિ કરકર માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, આરતી નિગંતી માતાજી, લીલા મોહિની પ્રેમા માતાજી, નીતા ભાલિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, પ્રેમ પ્રકાશ હરિદાસ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, કૌશિકા વાલંબિયા માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, હર્ષદા વિસ્પુતે માતાજી, દીપલ પુરોહિત માતાજી, માનસી માતાજી, ભૂમિ જોશી માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, કોકિલા માતાજી, જાગૃતિબેન ભાલિયા માતાજી, રોશની માલી માતાજી, ધર્મિષ્ઠાબા સોડા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા. હરે કૃષ્ણ. જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને હૃદયપૂર્વક અભિવાદન અને થેન્ક યુ પ્રભુ. સો શિલા પ્રભુપાદે કીધું છે કે 99% of Krishna consciousness, progress in Krishna consciousness is through chanting Hare Krishna. So it is very important કે આપણે આ જે હરે કૃષ્ણ નો જપ છે તેનામાં આપણે આપણી જાતને સારી રીતે પરોવીએ. Okay. So let us all start શ્રીમદ ભાગવતમ દ્વિતીય સ્કંદ અને શ્લોકા નંબર 2, રાઈટ ને અમરીશ પ્રભુ? હા પ્રભુજી. દ્વિતીય સ્કંદ બીજો અધ્યાય અને શ્લોક નંબર 2. શ્લોકા નંબર 2. તો લેટ અસ સી. ફાઇલ શેર કરું છું. જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી. જય રાધા માધવ કુંજ બિહારી યશોદાનંદન વ્રજ જન રંજન યમુના તીરા વનચારી. યમુના તીરા વનચારી. જય રાધા માધવ કુંજ બિહારી. જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી. ગોપીજન વલ્લભ ગિરિવર ધારી. જય રાધા માધવ કુંજ બિહારી. જય રાધા માધવ કુંજ બિહારી. અને ફૂલ સ્ક્રીન કરવું પડશે.
નેક્સ્ટ કરવાનું છે. નવી ફાઇલ છે એટલે ખોલવામાં થોડો તકલીફ થઈ રહી છે. ઓપન. બરાબર થશે. Now it will happen. નહીં, બંધ કરવી પડશે. જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી. જય રાધા માધવ કુંજ બિહારી યશોદાનંદન વ્રજ રંજન યમુના તીરા. ઓકે, સ્ક્રીન દેખાતી હશે મારી? આઈ હોપ. હા પ્રભુજી. હા પ્રભુજી. થેન્ક યુ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એસ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ. શાબ્દસ્ય હિ બ્રહ્મણે પરિભ્રમં તત્ર ન વિંદતે થાર્ન માયામયે વાસનયા શયાનઃ. બ્રહ્મસ્તત્ર ન વિદતે સ્થાન માયામયે વાસનયા શયાનઃ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એસ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એષ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ. પરિભ્રમં તત્ર ન વિંદતેર્થાન માયામયે વાસનયા શયાનઃ. પરિભ્રમં તત્ર ન વિંદતે સ્થાન માયામયે વાસનયા શયાનઃ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એસ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એષ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ. પરિભ્રમં તત્ર ન વિંદતેર્થાન માયામયે વાસનયા શયાનઃ. પરિભ્રમં તત્ર ન વિંદતે સ્થાન માયામયે વાસનયા શયાનઃ. યન્નામ ભીર્ધ્યાત, ભી પછી ર લઈ લેવાનો છે અને પછી ધ્યાયતી આવે. એક ધ્યાન રાખવા જેવું છે. પાર્થૈ તેન પરિભ્રમં તત્ર વિંદતેર્થાન એટલે બધી જોડણીઓ વાળા છે, બટ અધરવાઇઝ વી કેન રિસાઇટ. ચાલો પ્રભુજી. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એષ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એષ પંથા પરિભ્રમં તત્ર ન વિંદતેર્થાન માયામયે વાસનયા શયાનઃ. પરિભ્રમં તત્ર ન વિંદતેર્થાન માયામયે વાસનયા શયાનઃ. શાબ્દસ્ય હિ બ્રહ્મણ એષ પંથા યન્નામભિર્ધ્યાયતિ ધીર પાર્થૈ.
शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नामभिर्ध्यायति पार्थैः परिब्रह्मं तत्र न विन्दते तान् मायामये वासनया शयानः परिभ्रमं न विन्दते अर्थान् मायामये वासनया शयानः शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थिः शब्दस्य हि ब्रह्मण एष पन्थः यन्नामभिर्ध्यायति पार्थैः परिभ्रमंस्तत्र न विन्दतेऽर्थान् मायामयेवासनया शयानः परिभ्रमंस्तत्र न विन्दते अर्थान् मायामये वासनया शयानः शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमंस्तत्र न विन्दते अर्थान् मायामये वासनया शयानः परिभ्रमंस्तत्र न विन्दते मायामये वासनया शयानः शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः ब्रह्मणैव पन्था परिब्रह्मंस्तत्र न विदन्तेऽर्थान् मायामये वासनया शयानः परिभ्रमंस्तत्र न विन्दोतिर्ध्यानि सादसहि ब्रह्म सादसहि ब्राह्मण एवं पंथा यन्तामिद्यायति धीरपाय पायेह परिब्रह्म संत्र न विन्दयोर्थान् मायामये वासनया शयानः शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः शाब्दस्य ब्रह्मणेष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमस्तत्र न विन्देथान् मायामय वासनया शयानः शाब्दस्य हि ब्राह्मण एष पन्था
यन्नामभिद्यायति धीरपार्थैः साधस्य हि ब्राह्मणाय परिभ्रमंस्तत्र न विन्दते तान् मायामयेवासनया शयानः शाब्दस्य हि ब्राह्मणायेष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थे साधस्य हि ब्रह्मणेश पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमंस्तत्र न विन्दतीर्थान् मायामयेवासनया शयानः परिभ्रमंस्तत्र न विद्यार्थानां मायामयेवासनया शयानः शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नाभिधार्यति धीरपार्थे शाब्दस्य हि ब्रह्मणेश पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमस्तत्र न विदन्ते अर्थान् मायामयेवासनयाश्रयानः शाब्दस्य हि ब्रह्मण एष पन्था यन्नाभिद्यायति धीरपार्थैः एष पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमंस्तत्र न विन्दतीर्थान् मायामयेवासनया शयानः परिभ्रमंस्तत्र न विन्दते अर्थान् मायामयेवासनया शयानः शाब्दस्य हि ब्रह्मणेश पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमंस्तत्र न विन्दते अर्थान् मायामयेवासनया शयानः शाब्दस्य हि ब्राह्मणेश पन्था यत्रामभिद्यायते धीरपार्थे शाब्दस्य हि ब्रह्मणेश पन्था तत्रामभिद्यायते धीरपार्थैः परिभ्रमस्तत्र न विद्यते अर्थान् मायामयेवासनया शयानः परिभ्रमंस्तत्र न विन्दते अर्थान् मायामयेवासनया शयानः शाब्दस्य हि ब्राह्मणेश पन्था यन्नामभिर्ध्यायति धीरपार्थैः शाब्दस्य हि ब्रह्मणेश पन्था यन्नाभिर्ध्यायति धीरपार्थैः परिभ्रमंस्तत्र न विन्दतीर्थात् मायामयेवासनया शयानः
ब्रह्मन्तत्र न विन्दत्यर्थान् मायामयेवासनया शयानः Hare Krishna. So, very nice recitation. Actually, જ્યારે ભાગવતમના શ્લોકોનું ઉચ્ચ સ્વરમાં પઠન કરવામાં આવે છે ત્યારે આપણને ભગવાનની આશીર્વાદ જેવો અનુભવ થતો હોય છે. Sharing the શબ્દાર્થ. जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवर धारी. जय राधा माधव कुंज बिहारी यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी. यमुना तीरा वनचारी. जय राधा. શબ્દાર્થ લેશું આપણે. શાબ્દસ્ય વૈદિક ધ્વનિનો હિ ખરેખર નથી થયું. બ્રાહ્મણ વેદોનો વેદોનો એષઃ આ પંથાઃ માર્ગ યત જે છે નામભિઃ વિવિધ નામોથી ધ્યાયતિ નું ચિંતન કરે છે. ધીહિ બુદ્ધિ અપાર્થે અર્થહીન વિચારોથી પરિભ્રમણ ભટકતો અત્ર ત્યાં ન કદાપી નહીં વિંદતે ભોગવે છે અર્થાન વાસ્તવિકતાને માયામય ભ્રામક વસ્તુઓમાં વાસનયા વિવિધ ઈચ્છાઓથી શયાન જાણે નિંદ્રામાં સ્વપ્ન જોતો હોય તેમ Translation by His Divine Grace, Abhay Charanarvind, A. Sri Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupada ki jai. Jai. Oh, I think it's વૈદિક શબ્દની રજૂઆતની રીત એવી મૂંઝવણ ભરેલી છે કે મનુષ્યોની બુદ્ધિ સ્વર્ગલોક જેવી અર્થહીન વસ્તુઓ તરફ દોરવાય છે. બદ્ધ જીવાત્માઓ આવા ભ્રામક સ્વર્ગી સુખોના સ્વપ્નમાં ભમ્યા કરે છે, પરંતુ વાસ્તવમાં તેઓ આવા સ્થાનોમાં કોઈ સાચું સુખ ભોગવતા નથી. શરદ કુમાર પ્રભુ, હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी. Yes. भावार्थ श्री शीला प्रभुपाद की जय. बद्ध जीवात्मा हमेशा भौतिक जगतनी अंदर ब्रह्मांडनी सीमाना अंत सुधी पण सुख प्राप्ति माटेनी योजनाओ घडवामां परोवायेला रहे छे.
તેણે તેની સર્વોત્તમ કાર્યશક્તિથી પ્રાકૃતિક સાધન સંપત્તિનો શક્ય એટલો વધુ ઉપયોગ કર્યો છે. આ પૃથ્વી પર મળતી સુખ સગવડોથી પણ તેને સંતોષ થતો નથી. તેથી તે ચંદ્ર ઉપર કે શુક્ર ગ્રહ ઉપર ત્યાંની સાધન સંપત્તિનો ઉપભોગ માટે જવા ઈચ્છે છે. પરંતુ ભગવાને ભગવદ્ ગીતા 8.16 વિશ્વના અસંખ્ય ગ્રહો તેમજ અન્ય વિશ્વોમાંના ગ્રહોની નિરર્થકતા વિશે આપણને સાવચેત કર્યા છે. બ્રહ્માંડો અસંખ્ય છે અને તે દરેકમાં રહેલા ગ્રહો પણ અસંખ્ય છે, પરંતુ તેમાંથી એક પણ ગ્રહ ભૌતિક જીવનની મુખ્ય ઉપાધિઓ, જન્મની વેદના, મૃત્યુની વેદના, વૃદ્ધાવસ્થાની વેદના અને વ્યાધિની વેદનાથી મુક્ત નથી. ભગવાન કહે છે કે બ્રહ્મલોક કે સત્યલોક જેવા સર્વોચ્ચ ગ્રહ મંડળ પણ અને સ્વર્ગલોક વગેરે જેવા અન્ય ગ્રહ મંડળો વિશે તો કહેવાનું શું હોય. ઉપરયુક્ત ભૌતિક દુઃખોને કારણે સુખમય નિવાસ કરવા માટે યોગ્ય સ્થાન નથી. બધા જીવાત્માઓ સકામ કર્મના નિયમોને આધીન રહે છે. તેઓ કોઈક વખતે બ્રહ્મલોક સુધી જાય છે અને ફરીથી પાછા પાતાળ લોકમાં આવે છે. જાણે કે તેઓ ચકડોળમાં બેઠેલા બુદ્ધિ વગરના બાળકો હોય. સાચું સુખ તો ભગવાનના ધામમાં છે. ત્યાં કોઈ જીવને ભૌતિક જીવનની યાતનાઓમાંથી પસાર થવું પડતું નથી. તેથી જીવાત્માઓ વડે કરાતા સકામ કર્મની વૈદિક વિધિઓ કર્મકાંડ અવળે માર્ગે લઈ જનારી છે. મનુષ્યો આ દેશમાં કે તે દેશમાં અથવા આ ગ્રહ પર કે અન્ય ગ્રહ પર ચડિયાતી જીવન પદ્ધતિનો વિચાર કરે છે, પરંતુ ભૌતિક જગતમાં કોઈ પણ સ્થળે તે તેની શાશ્વત જીવન, પૂર્ણ જ્ઞાન અને પરમ આનંદની વાસ્તવિક ઈચ્છાને પૂર્ણ કરી શકતો નથી. પરોક્ષ રીતે શ્રી સુખદેવ ગોસ્વામી દ્રઢતાથી જણાવે છે કે મહારાજ પરીક્ષિતને જીવનની આ અંતિમ અવસ્થામાં કહેવાતા સ્વર્ગ લોકમાં જવાની ઈચ્છા રાખવી જોઈએ નહીં, પરંતુ ફરી પાછા ભગવાનના ધામમાં જવાની તૈયારી કરવી જોઈએ. ભૌતિક ગ્રહ મંડળોમાંથી કોઈ પણ ગ્રહ કે ત્યાં મળતી નિવાસની સુખ સગવડો ચિરસ્થાયી નથી. તેથી મનુષ્ય આવા ક્ષણિક સુખો માટે વાસ્તવિક રીતે અનિચ્છા રાખવી જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો જે બીજો સ્કંદ છે તે જેવી રીતે આ અધ્યાયનું ટાઇટલ કે ભગવાનની પ્રાપ્તિમાં પ્રથમ પગલું, એના ઉપરનો આ બીજો અધ્યાય છે અને ખૂબ મહત્વના શ્લોકો પણ આમાં આવે છે. અને પર્ટિક્યુલરલી બીજા અધ્યાયના બીજાથી લઈને ચોથા શ્લોક સુધી જે વર્ણન છે તે વર્ણન ગૃહમેધીનું છે. ગૃહમેધી એટલે શું? કોણ કહેશે? ગૃહમેધી એટલે શું? ગૃહસ્થ તો બહુ સાંભળ્યું છે. ગૃહમેધી એટલે શું? પ્રભુજી, જે સંસારની ભોગ માયાની અંદર લાગેલો હોય ભૌતિક જગતની અંદર, એને ગૃહમેધી કહેવાય. ભગવાન સિવાય, બરોબર ને? તો એ ગૃહમેધી છે. અને ગૃહસ્થનું સરસ. ઓકે, બીજું કોઈને કઈ એડ કરવું છે? ઘર સંસારમાં રચ્યો પચ્યો રહે. રચ્યો પચ્યો રહે. ઓકે, તો ઇન્દ્રિય તૃપ્તિમાં લાગેલો, ઘર સંસારમાં રચ્યો પચ્યો, તો એવા ગણો તો હું પણ છું.
અને મે બી આઈ ડોન્ટ નો તમે પણ છો, હા, તો એવું કહી શકીએ કે આપણા માટે છે. હા પ્રભુજી, ચોક્કસ. યસ, આપણા માટે જ છે. આપણા માટે જ છે, આપણાને જ કહેવામાં આવ્યું છે. માત્ર ફરક એટલો છે કે આપણે એટલા ભાગ્યશાળી છીએ કે શ્રીરા પ્રભુપાદના ચરણ કમળોમાં પહોંચ્યા છીએ અને આપણે એમના ભાગવતમને અહીંયા આગળ વાંચી રહ્યા છીએ, સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ. તો એ જે છે એ આપણને આમાંથી છોડાવી શકે છે. અને એક એક શ્લોક, એક એક શબ્દ જે છે એ આપણે અંદરના આત્માને ઝકઝોળે છે કે જાગ, હવે તો જાગ, બહુ થયું, ક્યાં સુધી. બહુ સરસ અહીંયા આગળ વર્ણન છે ગૃહમેધીનું, બીજા, ત્રીજા અને ચોથા શ્લોકમાં, કે ગૃહમેધી એટલે કે એવો આંધળો માણસ. કેવો આંધળો? તો કે આધ્યાત્મિક રીતે આંધળો માણસ. એને બહાર ભૌતિક દ્રષ્ટિ તો એની સારી હોય, પણ ધૃતરાષ્ટ્ર જેવું. ધૃતરાષ્ટ્ર કેવો હતો? ધૃતરાષ્ટ્ર જે છે એને પોતાનું રાજપાટ ભોગવવું હતું, અને રાજપાટ ભોગવવા માટે, રાજા બની રહેવા માટે એણે બધું જ કર્યું. પોતાના પુત્રોને પણ એને છૂટો દોર આપી દીધો. જેવી રીતે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ આપણા જેને કહેવાય કે મનના ઓફસ્પ્રિંગ છે, એને આપણે છૂટો દોર આપી દઈએ, તેના જેવું છે. તો આવો જે આંધળો જીવ છે એ પરમ સત્ય એવા ભગવાનને એને ભૂલી જાય છે અને હંમેશા એ જ વસ્તુઓ કરવાનો પ્રયત્ન કરે છે કે જે વસ્તુઓ એને એવું લાગે છે કે મને બેનિફિટ કરશે. પણ પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એ છે કે વ્યક્તિ એવું માને છે કે હું આ શરીર છું અને એટલા માટે શરીરને જે સારું લાગે એ મારા માટે છે, મારા ભોગ માટે છે, એવું એને લાગતું હોય છે. પરંતુ એ સાચી વાત નથી. ભગવદ્ ગીતાના શરૂઆતમાં પ્રથમ આધ્યાત્મિક સત્ય જ ભગવાને સમજાવેલું છે અર્જુનને, અને અર્જુન દ્વારા આપણા બધાને, કે આપણે આ શરીર નથી. બદ્ધ જીવાત્મા હંમેશા ભૌતિક જગતની અંદર બ્રહ્માંડની સીમાના અંત સુધી સુખ પ્રાપ્તિની યોજનાઓ ઘડવામાં પ્રવાયેલો રહે છે. આપણા બ્રહ્માંડની સીમા શું છે? શું આવે છેલ્લે આપણા બ્રહ્માંડમાં? બ્રહ્માજીનો લોક, સત્યલોક આવે. બરાબર, બહુ સરસ. અને આપણા જે વેદો છે, વેદોના રચયિતા છે ખાલી જગ્યા વ્યાસદેવજી. વ્યાસદેવજી, બરાબર. એમને 4 વેદો, એક વેદમાંથી 4 વેદો કર્યા, 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો, બધું કર્યું. અને એ પોતે જ ભગવાનનો અવતાર હતા, અને છતાં પણ આ વેદોનું રચના કર્યા પછી એ પોતે જ ફ્રસ્ટ્રેટ થઈ ગયા હતા. પેલું કહેવાય ને, એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન, બધું જ. તમે વિચારો કે આ બધાની રચના એમને પોતાની સાહિત્યિક આવડતને રજૂ કરવા માટે તો કરી નહોતી. એક અગાઢ પ્રેમ હતો, એક સ્વાભાવિક ભગવાનના હૃદયમાં કે ભગવાનના ભક્તના હૃદયમાં એક સ્વાભાવિક કરુણા હોય છે કે કલયુગ આવશે, એના જીવો કેવી રીતે બહાર આવશે. તો એમને આટલું બધું રચના કરી નાખી, પણ છતાંય પોતે અંદરથી ડીપલી ડિસસેટિસ્ફાઈડ, એમ કહેવાય ને કે અસંતુષ્ટ. આપણે જોયું હતું અસંતુષ્ટ કેમ હતા. એમને ખબર પડી કે આ જે વેદો 4 બનાવ્યા, 18 પુરાણો બનાવ્યા, ઉપનિષદો બનાવ્યા, તેનાથી જે ભૌતિક જગતના લોકો શું કરશે? સુખ પ્રાપ્તિ માટેની યોજનાઓ કરશે. વેદોમાં કર્મકાંડ ખૂબ આપેલું છે. પુરાણો જે છે, પુરાણોના પણ 3 પ્રકાર છે. કયા 3 પ્રકાર છે પુરાણો? 3 ભાગમાં વહેંચવા હોય તો સાત્વિક, રાજસિક અને તામસિક, રાઈટ? તો દરેક વ્યક્તિઓ માટે બનાવવામાં આવેલું છે કે ભલે ને ગમે તેવો પતિત વ્યક્તિ હોય, પણ એનો એટલો રેફરન્સ લઈને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ જીવન પ્રગતિ કરતો જાય. પણ એમાંથી થયું શું? કે થયું એવું કે લોકોએ એવું જ સમજી લીધું કે આ ક્રિયાકાંડ છે, અથવા તો આ રીતે જે ભોગ પ્રાપ્તિ છે એ જ મુખ્ય છે. આપણે પેલું 13મા અધ્યાય છે ને ભગવદ્ ગીતાનો, જે આપણે લેવલ 1 ભણીએ છીએ, એમાં ખ્યાલ હોય તો એક ઊંધા વૃક્ષની કલ્પના કરવામાં આવે છે, રાઈટ? અને ઊંધા વૃક્ષમાં 4 પ્રકારના ફળ લાગે છે. કયા 4 પ્રકારના ફળ લાગે છે? 15મો અધ્યાય. ધર્મ, અર્થ, કામ, મોક્ષ. યસ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. બરાબર. તો બધાને એવું છે કે જીવન શેના માટે છે? કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પહેલા ધર્મ કરવાનો. ધર્મ કરવાથી શું થાય? તો કે અર્થ મળે. અર્થ એટલે ધન સંપત્તિ. ધન સંપત્તિ મળે એટલે શું કરવાનું? તો કે કામ. કામ એટલે કે ઇન્દ્રિય તૃપ્તિ. ખાઓ, પીઓ, મજા કરો, ઇન્દ્રિય તૃપ્તિ કરો. અને પછી છેલ્લે કે મોક્ષ મળી જશે. પણ એવું બનતું જ નથી. બધાને એવું છે છેલ્લે વિચરી લેશું
હે ને, પણ કશું થતું નથી. પેલી ક્રિકેટની મેચ હોય ને તો કે છેલ્લી 10 ઓવરમાં સ્લોગ ઓવરમાં આપણે ફૂલ રન રેટથી રન મારી લઈશું. અને અત્યારથી શું છે, અત્યારે મસ્ત મજાથી તમે એ કરો ને, છેલ્લે જવા જાય તો વિકેટ બી પડી ગઈ હોય અને રન રેટ બી બહુ હાઈ હોય, કરી જ ન શકે. એવી રીતે આપણે જ્યારે જેમ જેમ વૃદ્ધ થતા જઈએ એમ શરીરમાંથી ઘણી બધી શક્તિઓ ભગવાન ખેંચી લે છે, રાઈટ. અને પછી આપણે જે કંઈ પણ કરવું હોય ન કરી શકીએ. અને જો જીવનભર પ્રેક્ટિસ ના કરી હોય, હવે આજે અમરીશ પ્રભુએ નામ લીધા, કેટલા બધા નામ હતા, મે બી 40-50 નામ હતા, તો જીવનભર આ લોકો પ્રેક્ટિસ કરે છે, તો એ લોકો ડેફિનેટલી જ્યારે સમય વધારે મળશે અથવા તો જ્યારે અંત સમય નજીક આવે જીવનમાં, અથવા કટોકટીની ઘડી હોય, ત્યારે ચોક્કસ સ્મરી શકશે ભગવાનને. પણ મોટા ભાગના લોકો એવું નથી કરતા, હે ને. તો વ્યાસદેવના આ જે વેદ છે અથવા બીજા જે તામસિક રાજસિક પુરાણો છે, તો એ બધાનો સ્ટડી કરીને લોકો શું કરે છે કે બહુ યજ્ઞ કરો, બહુ દાન કરો, બહુ તપ કરો. એ બધું કરીને શું કરવાનું, તો કે ભોગ ભોગવવાના. ક્યાં ભોગ ભોગવવાના? એક તો આ જીવનમાં ભોગવવાના, અને બીજું જીવન પૂરું થઈ જાય પછી કે ઉચ્ચ લોકોમાં જવા મળે. કેવા લોકોમાં જવા મળે? તો કે સ્વર્ગલોકમાં જવા મળે. સ્વર્ગલોકની ઉપર જાઓ તો છેક બ્રહ્મલોક સુધી જવા મળે. ત્યાં આયુષ્ય કેટલું બધું છે કે આહા, જબરજસ્ત આયુષ્ય છે. અને ઇન્દ્રિયો આપણાથી 1000 ગણી પાવરફુલ છે. આપણે સમજો કે 100 મીટર જોઈ શકતા હોઈએ, તો ત્યાંની આંખ છે મે બી 100 × 1000 1 લાખ મીટર સુધી જોઈ શકે. અને એટલી પાવરફુલ છે. આપણે અહીંયા આગળથી અમુક ડેસિબલનો જ અવાજ સાંભળી શકતા હોઈએ, પણ ત્યાં આગળનું જે આપણને કાન આપવામાં આવે એનાથી 1000 ગણું વધારે સાંભળી શકે. તો ઇન્દ્રિયો એટલી બધી શક્તિશાળી, બધું જ ભોગવવા મળે, હે ને. એવા જ બધા પ્રયત્નો કરતા રહે છે. ઇવન ધર્મ આચરે તો પણ ધર્મ આચરવાનો હેતુ એકમાત્ર એ હોય છે. ઇવન ઘણા લોકોને તો એવા મિસગાઈડ કરી દેવામાં આવે છે. પ્રભુપાદ કહે છે કે લાઈક જેને કહેવાય ને ત્રાસવાદીઓ, કે તમે આટલા લોકોને મારી નાખો, તમને સ્વર્ગમાં જવા મળશે ને ત્યાં આગળ તમને આટલા બધા ભોગ ભોગવવા મળશે. હૂર, હે ને, એવી બધી વાતો કરે. તો પ્રભુપાદ કહે છે કે આ સાધન સંપત્તિનો બહુ જ ઉપયોગ કર્યા પછી જે કંઈ પણ સુખ સગવડો મળે એનાથી પણ સંતોષ થતો નથી. મનમાં જે પેલી જેને કહેવાય ને કે અસંતોષની ભાવના સતત ચાલ્યા કરે છે. અને એના કારણે લોકો શું કરે છે, ચંદ્ર ઉપર જવાના મોટા યાન બનાવે, બીજા બધા ગ્રહો ઉપરના યાન બનાવે, નવી શોધ કર્યા કરે. સાધન સંપત્તિ શેના માટે? તો કે ભગવાન જે છે એ આપણને આ બધું આપ્યું છે ને આપણે ભોગવીએ એના માટે. પણ ભગવાને ભગવદ્ ગીતામાં આ જે વસ્તુઓ આપી છે એની નિરર્થકતા વિશે આપણને સાવચેત કર્યા છે. આપણું એકલાનું બ્રહ્માંડ એક જ બ્રહ્માંડ નથી, અસંખ્ય બ્રહ્માંડો છે, પ્રભુપાદ કહે છે, રાઈટ. અને કોઈ પણ ગ્રહ ઉપર મનુષ્યને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્તિ મળતી નથી. નોટ પોસિબલ. ગમે ત્યાં જાઓ, બ્રહ્માજી બનીએ તો બી મૃત્યુ તો આવે જ, રાઈટ. દેવલોકમાં જઈએ તો પણ ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ, એને આપણું બેંક બેલેન્સ પૂરું થાય એટલે પાછું આવી જ જવું પડે. વિઝા પૂરો થાય એટલે કોઈ પણ કન્ટ્રીમાંથી આપણને પાછા ધકેલી દેવામાં આવે. એવી રીતે એટલે મૃત્યુની વેદના, વૃદ્ધાવસ્થાની વેદના, વ્યાધિની વેદના, એનાથી કોઈ મુક્તિ નથી. પ્રભુપાદ આપણને આ બધું કહીને જગાડવા માંગે છે. અને નહીં તો આપણે બધા શું છીએ, કંઈકનું કંઈક આજે ચલો આ ખાઈશું, આ પીશું. કોઈ જે અમદાવાદ હોય એને એવું કે હું સુરત જઈશ, સુરત હોય કે મુંબઈ જઈશ, મુંબઈ હોય કે હું અમેરિકા જઈશ, અમેરિકામાં ન્યુયોર્કમાં હોય કે ટેક્સાસમાં જઈશ. જેને બધા અહીંથી ત્યાં કેમ જવા માંગે છે? કાંઈક ને કાંઈક ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે. એને કાંઈક નવું જોઈશું, કાંઈક નવું ખાઈશું, કાંઈક નવું પીશું, કાંઈક નવું સાંભળીશું. બસ આપણા બધાનો એક જ પર્પઝ છે કે આ બધું કર્યા કરીએ. પરંતુ પ્રભુપાદ કહે છે કે આ બધું કરવાથી આપણને જે બહુ જ મોંઘી મૂડી મળી છે, આ જીવનના સમયરૂપી મૂડી, એ મૂડી આપણી જે છે ખર્ચાતી જાય છે. એક એક ક્ષણ જાય છે, આપણા માટે મોટો લોસ છે. પ્રભુપાદ ચાણક્ય પંડિતનો રેફરન્સ આપે છે કે કોઈ કરોડો સોના મોહર આપી દે છતાં પણ જીવનની એક ક્ષણ ખરીદી શકતો નથી. અને જાણે આપણે બહુ જ પૈસાવાળા હોઈએ અને આપણે કોઈકને કહીએ કે લાય તારા જીવનમાંથી મને 10 વર્ષ આપી દે, કોઈ આપી શકે? શક્ય જ નથી. તો સૌથી મોટી મૂડી પૈસા નથી. સૌથી મોટી મૂડી આપણને આપેલું આ સમયરૂપી ધન છે. એક એક ક્ષણ, એક એક શ્વાસ જે આપણને કૃષ્ણએ આપ્યો છે, કે એટલા શ્વાસ જે આપણે આ શરીરમાં લેવાના છે, એ આપણને આપેલી સૌથી મોટી મૂડી છે. પણ આપણે શું કરીએ છીએ? પ્રભુપાદ કહે છે લાઈક અ પર્સન ઇન અ ડ્રીમ. સપનામાં હોય માણસ તો શું જોવે? દાખલા તરીકે આખા દિવસ દરમિયાન જે ઈચ્છાઓ પૂરી ના થઈ હોય બધી સપનામાં દેખાય. આહા, હું તો ફરવા નીકળ્યો ને હું તો રાજા છું ને રાજાને કેટલો બધો વૈભવ છે, કેટલા બધા નોકર ચાકર છે.
બધા હાજી હા કરે છે, જાત જાતનું ભાતનું ખાવાનું છે, સરસ મજાના વાજિંત્રો વાગી રહ્યા છે, બધું જ વિચારે. અને પણ એકચ્યુઅલી જ્યારે નિંદ્રા ખુલે ત્યારે અરે બધું ક્યાં જતું રહ્યું, હું તો રાજા હતો. એવી રીતે આપણે બધા પણ એક પ્રકારની આધ્યાત્મિક નિંદ્રામાં છીએ. આપણે સતત એવો પ્રયત્ન કરતા રહીએ છીએ કન્ટિન્યુઅસલી, એને વન આફ્ટર અનધર, કે આ લઉં, આ કરું, પેલું કરું, અને એટલા કારણે આપણે ગૃહ મેધી બની જઈએ છીએ. બહુ સરસ શ્લોક જે છે એ ભાગવતમમાં 7મા સ્કંદમાં પ્રહલાદ મહારાજ બોલે છે, યન્મૈથુનાદિ ગૃહ મેધિ સુખમ હિ તુચ્છમ કંડુયનેન કરયોરિવ દુઃખ દુઃખમ તૃપ્યંતિ નેહ કૃપણા બહુ દુઃખ ભાજઃ કંડુતિવન મનસિજમ વિષહેત ધીરઃ. પ્રભુપાદ જે છે બહુ બોલ્ડ બોલે છે, એટલું બધું બોલ્ડ છે. પ્રભુપાદ કહે છે કે લોકો એવું વિચારે છે કે ખૂબ મહેનત કરો, ખૂબ મહેનત કરો, ખૂબ પૈસા કમાઓ, ખૂબ પૈસા કમાઓ. પૈસા કમાઈને શું કરવાનું? તો કે ખાવા પીવાનું, આનંદ કરવાનું. પ્રભુપાદ કહે છે ના, એન્ડ પર્પસ એ નથી. એન્ડ પર્પસ અલ્ટિમેટલી બધાનો છે કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ કરો. મોટે ભાગે અને ધ સેક્સ ડિઝાયર, પ્રભુપાદ કહે છે, ધેટ ઇઝ ધ ફોર્સ વિચ ઇઝ ડ્રાઇવિંગ એવરીબડી. અને એના કારણે શું થાય છે? તો કે વ્યક્તિ જે છે એ સતત કંઈ ને કંઈ કરતો રહે છે. એકચ્યુઅલી ગૃહસ્થનો અર્થ થાય કે આપણને જે આ શરીર મળ્યું છે, આપણને જે શરીર મળ્યું છે એ બેડ બાર્ગેન છે. એનો સારો સોદો કરવો, એટલે કે એનો સદુપયોગ કરવો. પણ ગૃહ મેધી છે એને પ્રભુપાદ પ્રાણી કહે છે, એનિમલ કહે છે. પ્રાણી એટલે શું? તો પ્રાણી એ એમ જ વિચારે કે ખાઈ પીને મજા કરો, બસ, નથિંગ એલ્સ. અને આગળના શ્લોકમાં એની ઉપર વધારે પ્રભુપાદ ફોકસ કરશે. પણ મેઇન પોઈન્ટ શું છે કે આ જે લાકડાનો લાડુ છે એ બધાને ખાવો છે, અને એ ખાઈને ખાધા પછી પણ બુદ્ધિ નથી. એક બહુ સરસ સિનિયર ડિવોટી કહેતા હતા કે ઠીક છે, તમે એકવાર કૂવામાં પડો, પણ કૂવામાં પડ્યા પછી જો બહાર નીકળવાનો પ્રયત્ન ના કરો તો શું કરવાનું? તમને એવું લાગે કે ચાલે એવું જ નથી. મોટા ભાગના આપણા બધા જે છે એ આપણે જે કંઈ પણ વ્યવસાયમાં લાગેલા છીએ, ગૃહસ્થીની જવાબદારીમાં લાગેલા છીએ, અને જે કંઈ પણ કારણે લાગ્યા છીએ, જે કંઈ પણ રીઝન હતું આપણે એના માટે લાગ્યા છીએ, પણ જો આપણે બહાર આવવાનો પ્રયત્ન ના કરીએ, શ્રીમદ ભાગવતમ વાંચ્યા, સાંભળ્યા અને વિચાર્યા પછી, તો આપણે મૂર્ખ છીએ. એકદમ મૂર્ખ કહેવાય કે હવે તો બહુ થયું, આટલું બધું સમજ્યા પછી પણ જો હું એનો પ્રયત્ન ના કરું તો શું કરવાનું? પ્રભુપાદ કહે છે કે આ ટાઈમ ટેસ્ટેડ વસ્તુ છે. ઘણા બધા લોકો આમાંથી પસાર થયા છે. એક પિતા જે છે એ આટલું બધું પસાર થયા પછી એવું વિચારે છે કે મારો પુત્ર પણ આ રીતે જ આગળ વધે, આ રીતે જ સુખ ભોગવે, અને પોતે દુઃખી થયા છે એ વાત નહીં કે કે પોતાના પુત્રને પુત્રીને એ રીતે જ એ લોકો આગળ કરવા માંગશે. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ કે જે ગૃહ મેધી જે છે એના જીવનમાં ભગવાન નથી હોતા. ઇનફેક્ટ ચૈતન્ય મહાપ્રભુનું જે પાત્ર આવે છે, જે એમની ચૈતન્ય ચરિતામૃતમાં વાર્તા આવે છે, એમાં રઘુનાથ દાસ ગોસ્વામી જે છે એમની કથામાં આવે છે કે રઘુનાથ દાસ ગોસ્વામી જે છે એ એટલા મોટા જમીનદારના પુત્ર હોય છે કે જે આપણે અત્યારે એવું કલ્પના કરી શકીએ કે કદાચ અનેક ગણા આપણા જે રીચીસ છે, આપણા અંબાણીઝ અને અદાનીઝ ને જે કંઈ પણ કહો, અથવા ગેટ્સ કહો કે વોટેવર, એટલા બધા પૈસાદાર, બરાબર. અને એમના પિતા અને કાકા જે હતા એટલા મોટા જમીનદાર, એટલી બધી એમની શાખ, અને એવું કહેવાય કે આખો પરગણો, આખું રાજ્ય જે છે એમાં જેટલા પણ બ્રાહ્મણો હતા એ બધા એમની ઉપર નમતા હતા. જેટલું પણ પરોપકારનું કાર્ય થતું હતું, દાખલા તરીકે કૂવા ખોદાવવા, વાવ બંધાવી, કે રૂગ્ણાલયો એટલે કે હોસ્પિટલ્સ બંધાવી, ગરીબ લોકોને કંઈક જરૂર હોય તો આપવું, આ બધું જ જે છે એ માત્ર ને માત્ર એમનાથી થતું હતું. એટલી બધી દર કલાકે એમની લાખો રૂપિયાની એમ કહેવાય કે આવક હતી આજની સાપેક્ષમાં પકડો તો. અને એ રઘુનાથ દાસ ગોસ્વામી ઘર છોડીને જવા માટે બહુ પ્રયત્ન કરે છે. એમને ચૈતન્ય મહાપ્રભુ જાણે કે ચુંબકની જેમ ખેંચતા હોય છે. અને 2 વખતે ભાગી જાય છે, પણ 2 વખત એમના માણસો જે છે, જે એમના પિતાના માણસો, એમને પકડીને પાછા લઈ આવે છે ઘરમાં, અને એઝ ઇફ લાઈક એમને પેલું શું કહેવાય, હોમ અરેસ્ટ, એટલે એને એમાં રાખે છે, નજરબંધી, નજર કેદમાં રાખે છે.
નજરકેદ, હા, બહુ રાઈટ વર્ડ ઇઝ નજરબંધી અથવા નજરકેદ. તમને ખ્યાલ છે આપણે કાશ્મીરમાં હમણાં પેલું 376 હટાયું ને, તો જેટલા બી કાશ્મીરના પેલા નેતાઓ હતા, એમ કહેવાય કે આમ તો કાઇન્ડ ઓફ ઉગ્રવાદી, તો એમને બધાને નજરકેદમાં રાખેલા હતા પોતાના જ ઘરમાં. એમને ખાવા પીવાનું જે કે પણ જોઈએ આપી દે, પણ એ ઘરની બહાર ના જઈ શકે. એને 6 મહિના સુધી, જ્યાં સુધી બધી પરિસ્થિતિ થાય ના પડી ત્યાં સુધી નજરકેદ રાખેલા હતા. અને એવી રીતે રઘુનાથ દાસ ગોસ્વામીને એમના પિતાએ નજરકેદ રાખેલા હતા. અને જ્યારે ત્રીજી વખત ટ્રાય કરે છે ને, ત્યારે એમની માતા એમના પિતાની આગળ એટલે કહેવાય ને કે નદીમાં કેમ પાણી વહેતું એમ ખળખળ ખળખળ આંસુ વહે છે એમને, કે મારા દીકરાને શું પ્રોબ્લેમ છે. દેવ જેવું તો એને શરીર છે, એટલું અદ્ભુત એમનું દૈદીપ્યમાન શરીર હતું. ઘરમાં એક માગે ત્યાં 17 મળે. ખાલી આમ આંખોનું પલકું ઊંચું નીચું કરે ને તો 4 જણા આવીને ઉભા રહે, તાળી પાડવાની પણ જરૂર નહીં. એટલા બધા તો એના જેને કહેવાય કે નોકર ચાકર છે. અપ્સરા સમાન પત્ની છે, રાઈટ, એવું એમની માતા. તો કે મારો દીકરો કેમ ભાગે છે, ને એમના પિતા કહે છે એને કે જો એ અહીંયા આગળ ગંધર્વની જેમ અથવા સ્વર્ગના દેવની જેમ રહે છે, છતાંય જેને ચૈતન્ય મહાપ્રભુનો, શ્રી કૃષ્ણનો પ્રેમ જેને લાગ્યો છે ને, એને આ બધું તુચ્છ લાગે છે. એમના પિતા એની માતાને કહે છે કે ભલે આપણે એને નજરકેદમાં રાખ્યો, પણ આપણે એને લાંબો ટાઈમ સંઘરી રાખવો પોસિબલ નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. જે આ રીતે ભાગવતમ સાચું અધ્યયન કરે છે એને ભગવાન એમના એક ઐશ્વર્યનું દાન કરે છે, જે લગભગ બધાને નથી હોતું. કયું ઐશ્વર્ય છે લોકોને ગમતું? વૈરાગ્ય. હે ને? અને એક દિવસ એવું બને છે કે સમહાઉ એવી સિચ્યુએશન થાય છે રાતના સમયે, હે ને, એ પેલા એમના જે ચોકીદારો હોય છે એ કંઈક આગા પાછા થયા હોય છે, હા, અને રઘુનાથ ગોસ્વામી ત્યાંથી ભાગી જાય છે દોડતા પગે, અને પાછા જંગલના રાસ્તે જાય છે, કારણ કે મેઇન રસ્તા ઉપર જાય તો પપ્પાના જે સિપાહીઓ છે બધું પકડી લે ને પાછા ફરીથી. તો એવા રસ્તે જઈને કેટલાય દિવસ ચાલતા ચાલતા એ પહોંચે. ત્યાં પહોંચે છે ને, રસ્તામાં એમને ખાધું પીધું નથી હોતું. આટલો શ્રીમંત વ્યક્તિ, જે એમ કહેવાય કે હાથમાં ને હાથમાં રહ્યો હોય, એ વ્યક્તિ ખાતો પીતો નથી. અને કપડાં એવા ગંદાતા છે, કોઈ મતલબ જેને કહેવાય ધૂળ વાળા. ચૈતન્ય મહાપ્રભુ પાસે જઈને આમ પેલું કેવો દંડો પડે, ધડામ દઈને એમ પડી જાય છે. અને ચૈતન્ય મહાપ્રભુ એને ઉપાડે છે. અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુ એટલા જબરજસ્ત શબ્દો બોલે છે, કડક શબ્દો છે, પણ આપણા જીવનમાં વૈરાગ્ય લાવવા માટે બહુ જરૂરી છે કે તને તારા ઉપર કૃષ્ણની બહુ જ કૃપા છે કે તું તારા એ ગૃહ અંધકૂપમાંથી નીકળી શક્યો, હે ને, ઘરરૂપી એ કૂપમાંથી નીકળી શકે. એવું નથી કે છોડીને જવાનું બધાને પ્રોમ્પ્ટ કરવામાં આવે છે, પણ મેઇન પોઈન્ટ છે કે આપણી જે અહીંયા આગળ ભોગ ભોગવવાની જે ઈચ્છા છે એને ખાસ કરીને આપણે ભગવાનના ચરણ તરફ વાળવી જોઈએ. એટલે કે તું છૂટી શક્યો સારું છે. તારા પિતા અને તારા કાકા જે છે એ કેવા છે? પ્રભુપાદ લખે છે ઇંગ્લિશમાં, અ વોર્મ ઇન અ સ્ટૂલ, અને વિષ્ટામાંનો કીડો, અને વિષ્ટામાંના કીડા જેવા છે. હવે તમે વિચારો, બહાર તો એમનું એટલું માન હતું કે લોકો એવું કે આમના જેવા તો વૈષ્ણવ કોઈ છે નહીં, આમના જેટલા મહાન, આમના જેટલા પરોપકારી, પરગજુ, પર દુઃખ દુઃખી કોઈ નથી. એટલું બધું એમનું નામ સમાજમાં, એને એટલું બધું એ દાન કરે, એટલું બધું એ તપ કરે, એટલું બધું એ પુણ્ય કરે, વિગ્રહ સેવા કરે, પોતાના કેટલા બધા વ્રત કરે, પણ સો કોલ્ડ, ચૈતન્ય મહાપ્રભુ કહે છે, સો કોલ્ડ વૈષ્ણવ is very very clear, હે ને, સો કોલ્ડ વૈષ્ણવ. ખાલી બહારથી દેખાવ કરે એવું નહીં, હે ને, બધાને બતાવવા માટે કરીએ એવું નહીં કે હું કેવો ભક્ત છું અથવા તો હું કેવી ભક્તિ કરું છું. નો, નોટ લાઈક ધેટ, બાય હાર્ટ, હે ને. અને ભક્તિ જે હૃદયથી કરે અને કૃષ્ણ આનું દાન કરે, પોતાની આ ઐશ્વર્યનું. રઘુનાથ દાસ ગોસ્વામીને આ ઐશ્વર્યનું દાન કર્યું હતું. જ્યારે નિત્યાનંદ પ્રભુને મળ્યા, પહેલા 2 વાર ભાગી ગયા તો સફળ નહોતા થયા, કારણ કે એવું કે છે ડાયરેક્ટ ભગવાનને અપ્રોચ કરવાનો ટ્રાય કર્યો ને, અને પછી પાણીહટીમાં દહીં ચીડા ઉત્સવ થયો, અને નિત્યાનંદ પ્રભુએ એમને સજા આપી. શું સજા આપી એમને? દહીં ચીડા ખવડાવવાની બધાને. હરી બોલ. દહીં ચીડા ખવડાવવાની સજા આપી, એમના માથા ઉપર પોતાના ચરણ કમળ મૂક્યા, હે ને, અને ત્યારે એ સક્સેસ થઈ શક્યા. અને આટલા પૈસાદાર વ્યક્તિ, એમને એટલું બધું ધન આવતું એમને કે બધાને કેટલાય લોકો, હજારો લાખો લોકોને એમને દહીં ચીડા ખવડાયા. નોટ ઓનલી ધેટ,
જ્યારે પુરીમાં હતા ત્યારે પણ ચૈતન્ય મહાપ્રભુ એમને ત્યાં જમવા આવતા અને જબરજસ્ત એ જમાડે એમને એને, કારણ કે પિતા એટલું બધું ધન મોકલાવે કે ભલે મારો છોકરો પુરીમાં રહ્યો પણ એનું ધ્યાન રાખવાનું, નોકર ચાકર સાથે રહે ઝૂંપડીમાં એને, પણ એ ધનનો ઉપયોગ માત્ર ચૈતન્ય મહાપ્રભુ એમના પાર્ષદો અને બીજા ભક્તોને જમાડવા માટે કરે. પણ પછી એક દિવસ ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે મારે બહુ ટાઈમ થઈ ગયો, હજી સુધી રઘુનાથ દાસે જમવા નથી બોલાયા મને. અને ત્યારે એમને કીધું સ્વરૂપ દામોદર ગોસ્વામી એમના સેક્રેટરીએ કે પ્રભુ હવે રઘુનાથ દાસ ગોસ્વામી જે છે એમણે એમના પિતા પાસેથી ધન લેવાનું બંધ કરી દીધું છે અને શું કરે છે તો કે જગન્નાથ મંદિરના દ્વાર પર ઊભા રહીને જે છેલ્લે પેલા જતા હોય ને, બહાર નીકળતા હોય ને, પેલા જે ફૂડ ડિસ્ટ્રીબ્યુટ, ભગવાનનો પ્રસાદ ડિસ્ટ્રીબ્યુટ કરવા વાળા, એમની પાસેથી જે કંઈ વધ્યું ઘટ્યું હોય એ ખાય છે. ચૈતન્ય મહાપ્રભુ તો એટલા ખુશ ને જાણે હવામાં ઉછાળા મારે છે, એટલા ખુશ થઈ જાય છે. સાક્ષાત શ્રી કૃષ્ણ એટલા ખુશ થઈ જાય છે કે હવે બરાબર, હવે બરાબર. પાછા થોડા દિવસ થયા અને પૂછ્યું કે શું કરે છે રઘુનાથ? તો કે છે પ્રભુ એને તો માગવાનું બંધ કરી દીધું. હે? તો ખાય છે કેવી રીતે? તો કે જે પેલા ભાત પડ્યા રહ્યા હોય ને, જે બગડી ગયા હોય ને, એ ફેંકી દે ને એ લોકો, એ ભાત લઈ એને પાણીમાં 3-4 વખત ધોઈ અને એ ભાત ખાય છે. ચૈતન્ય મહાપ્રભુ ત્યાંથી દોટ મૂકે છે સીધા રઘુનાથ દાસ ગોસ્વામી પાસે કે તું બહુ મોટો ચોર છે, બધું સંતાડે છે. કે ના, મેં કશું નથી સંતાડ્યું. તારી પાસે જે શ્રેષ્ઠ વસ્તુ છે એ મને ખવડાવતો નથી તું? કાઢ કે પેલા ભાત. કે ના પ્રભુ, તમારા માટે નથી, તમારી તબિયત બગડી જાય. પેલો કેટલું ખેંચે, જેવી રીતે સુદામાં પેલા પૌવાની પોટલી ખેંચે ને શ્રી કૃષ્ણ પાસે. ના, ચૈતન્ય મહાપ્રભુ આમ ઝૂંટ મારીને ખેંચી લે છે અને એમાંથી એ ખાય છે. કે આમાં જે સ્વર્ગનો આનંદ છે, આમાં જે અમૃતનો આનંદ છે, તેવો આનંદ બીજા કશાય ભોગમાં નથી. ખુદ ભગવાન એપ્રિશિએટ કરે છે. એટલું બધું અંદરથી જેને કહેવાય કે એક એ આવી ગયું છે કે મારું શરીર ભોગવવા માટે નથી, મારું શરીર જે છે એ ભગવાનની સેવા કરવા માટે છે. અને હું જો કંઈ પણ ભોગ તૃપ્તિમાં રહું તો કેવી રીતે ભોગવી શકું? સો વી શુડ ઓલ કલ્ટિવેટ ધીસ. અને આપણે આ બધા ઉદાહરણોથી, પ્રભુપાદના શબ્દોથી આપણે આપણા આત્માને ઝંઝોળવામાં ક્યાં સુધી હું આ બધું ભોગવ્યા કરીશ? આપણે જરૂર એમાંથી બહાર આવવું જોઈએ. આ જીવનની પછી તો ખબર નહીં ચાન્સ મળશે કે નહીં. ધીસ મે બી ધ લાસ્ટ ઓપોર્ચ્યુનિટી. આના પછી બીજી કોઈ તક આવી શકે એવી કંઈ ખાતરી નથી. માટે આપણે ગૃહ મેદીમાંથી ગૃહસ્થ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ભગવાનને જે સતત સ્મરવાનો, પ્રભુપાદ જેવા ભક્તો ગુરુ મહારાજના ચરણ કમળમાં આશ્રય લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ માતાજી. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી, આપણા સુદામા સેવકો કે સ્વાતિ કરકર માતાજીએ સુદામા સેવા કરેલી છે. ઓકે, તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું સ્વાતિ કરકર માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને તેઓ ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાને વિનંતી છે કે 15 જુલાઈથી જે ક્લાસીસ ચાલુ થઈ રહ્યા છે તેમાં જરૂર ભાગ લેશો અને બીજાને પણ ભાગ લેવા માટે પ્રેરણા આપશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.